साहेब जल्दी आओ, 500 माणस नु टोळू आव्यू, भारत रोड पर बबाल थई। आवी વાત આ શખ્સે કરી હતી, તેણે ફોન કરીને પોલીસ કંટ્રોલ રૂમને જણાવી। પોલીસ આ વાત સાંભળી દોડી આવી। પોલીસને એવું લાગ્યું કે શાહ આલમ જેવી ઘટના ઘટી હતી તેવી ઘટના ઘટી હશે અને વાત કરનાર માણસ સાચો છે। 8 મિનિટમાં 10 થી વધુ પોલીસ ગાડી આવી, 30 કરતા વધારે અધિકારી આવ્યા, પૂરો કાફલો આવી પહોંચ્યો અને તપાસ કરી તો તે ફોન આવ્યો હતો તેવું કશું જ ન હતું। પૂરી ઘટના એક ફેક કોલની છે। આ ઘટનામાં પોલીસને ધર્મનો ધક્કો થયો છે અને સ્થાનિક લોકો ભર નિંદરમાંથી જાગ્યા। ક્યાંની છે ઘટના, કોણે કર્યો હતો ફેક કોલ? શહેર પોલીસ કંટ્રોલ રૂમને 25 મિની રાત્રે કોલ આવ્યો હતો, જેમાં ફોન કરનાર શખ્સે પોતાનું નામ રાજુ જણાવી ભાર્ગવ રોડ પર 500 માણસનું ટોળું આવી ગયું છે અને ત્યાં બબાલ થઈ છે તેવો મેસેજ આપ્યો। તાજેતરમાં શાહ આલમમાં ઘટના બની તેને કારણે પોલીસ તરત જ એક્શનમાં આવી ગઈ અને 10 થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ। જો કે ત્યાં જઈને ખરાઈ કરતા આવી કોઈ ઘટના ન બની હોવાનું સામે આવ્યું। કોણે કર્યો કોલ? ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ શખ્સે ફેક કોલ કર્યો હતો। આ માટે ઘટના સ્થળ પર જઈ પોલીસે ફોન કરનાર રાજેન્દ્રસિંહને બોલાવ્યો અને ઘટના બાબતે પૂછતા તેણે કહ્યું કે ત્યાં રહેતા પપ્પુભાઈ લારી હટાવતા ન હતા અને વાત માનતા ન હોવાથી તેણે પોલીસને મેસેજ કર્યો હતો, પણ 5-6 લોકોની જગ્યાએ તેણે જીપ લપસતા જ તે 500 માણસો બોલી ગયો, જેથી પોલીસે ફેક મેસેજ કરવા બદલ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે। ગઈકાલ રાત્રે 10:45 વાગ્યાના અરસામાં કંટ્રોલ રૂમ તરફથી મેસેજ આવેલો હતો કે ભાર્ગવ રોડ ઉપર ડિફેન્સ કોલોની આગળ 500 માણસોનું ટોળું ભેગું છે અને તોફાન કરી રહ્યું છે, જે બાબતે તાત્કાલિક પોલીસની ગાડીઓ અને અમે બધા ત્યાં પહોંચી ગયેલા। ત્યાં જઈને ખરાઈ કરતા એવું જાણવા મળેલ કે રાજુસિંહ શિવનાથસિંહ ચૌહાણ, જેઓએ આ મેસેજ કંટ્રોલ રૂમમાં પાસ કરેલ છે, તેઓને પૂછપરછ કરતાં ત્યાં કોઈ એવી 500 માણસો કે કોઈ માણસોનું ટોળું ભેગું થયેલું નહીં, છતાં પણ આ રીતે કાર્યવાહી ખોટો મેસેજ આપેલો હોય જેથી ખરાઈ કરીને તેના વિરુદ્ધમાં કાયદેસર પગલાં લીધેલા છે। સીએએ અને એનઆરસીને લઈને થયેલ હિંસક વિરોધના પગલે તોફાન થતા અમદાવાદમાં તંગદિલી ભર્યો માહોલ સર્જાયો હતો, જેથી પોલીસ પણ એલર્ટ પર હતી। આ દરમિયાન ખોટા મેસેજના પગલે પોલીસ દોડતી થઈ ગઈ। પોલીસને ગેરમાર્ગે દોરવા બદલ રાજુસિંહ ચૌહાણની ધરપકડ થઈ છે અને ખોટા મેસેજ આપનાર લોકો પર તવાઈ શરૂ કરી છે। આવા લોકો ઉપર ખોટા મેસેજ વાયરલ કરવા ઉપર કે અધરવાઇઝ ખોટા મેસેજ પાસ કરવા ઉપર તો કાયદેસર પગલાં પોલીસ લેતી જ હોય છે, અગાઉ પણ લીધેલા છે, અને આ રીતે ખોટા મેસેજ પાસ કરવાથી પોલીસનું વન ટાઈપ ઓફ બર્ડન પણ વધે છે। પોલીસ પોતાનું કોર વર્ક મૂકીને એની પાછળ લાગી જાય છે। 500 માણસોનું કાલના ટોળાનો મેસેજ હતો, અમારી બધી ગાડીઓ તમામ સ્ટાફ ત્યાં પહોંચી ગયેલો, પણ એકચ્યુઅલમાં આવો કોઈ બનાવ નહીં, જેથી કરીને આવા ખોટા મેસેજ પબ્લિકને ખાસ કહેવાનું થાય છે કે આવા ખોટા મેસેજ સ્પ્રેડ નહીં કરવા, સાચો બનાવ હશે તો પોલીસ તો 24 કલાક માટે એમની માટે હાજર જ હોય છે। મહત્વનું છે કાયદા અને વ્યવસ્થા સલામતીને લઈને પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ આરોપી પકડી પાડ્યો। અગાઉ પણ બોમ્બની અફવા અને તોફાનના ખોટા મેસેજના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે। હાલમાં પોલીસે ખોટા મેસેજ કરનાર લોકો પર લાલ આંખ કરી છે અને લોકોને ખોટા ફોન નહીં કરવાની પણ અપીલ કરી છે। કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ।